રામ રામ. અને જો વરસાદ આવે ગો આજ થોડોક આવે ગો અટાણામાં ઠંડકાઈ થઈ જાય ને ખેડૂત થોડાક નિરાશ ને શાંતિ થઈ જાય એટલું આવે ગો. હજી તો ગાજે હઈને આવી છે નકર આમાં હમણાં તો બધા ખેડૂત વાવ્યા હતા એ નહોતા બધા છે નહોતા વાવાળા એને વાવવું હતું તે ઉતાવેલું વાવ્યા હતા એને ઉગતું નહોતું ઓછો મેં ઉતો બધા કોઈને શાંતિ નહોતી પણ મેં આવે ગો અટાણે સારો છે માંડવી તો દેખાય પણ ગઈ હજી કાંક જરાક દેખ ઊંડેરો પાયર ગો ની આવે કાંક ને દેખાણી એ મોઈ આવે રે હા એ ઉગે જાય બાકી તો ઉગાવો થઈ ગયો ફુવા રાખ્યા હતા માથે એટલે ફેરવા ગયા હતા કલાક ઉજેરતા થઈ ગયો ના વરસાદ આવે ગયો નકર હમણાં તો બધા વરસાદની જ વાતો કરતા હતા કેદું થાય તો ઝીણા વવાણાનું તો એને વાવવાનું ઉતાવળ હોય કે વહેલા વવાઈએ વાવ્યા હતા એને ઘણા એને ઉગવામાં કેવડાવ્યું તો ઓછો મેં પડતો હતો એટલે બધા મેની વાટ જોતા હતા આ અમારે આમાં હારામાં હારો આવે ગુજાબ તો આ ખેતરમાં પાણી સબસબિયા થઈ ગયા હજી તો ગાજે ને વીજે ને ઘણો બધો ડોર છે એટલે થાય હજી પણ વળી ગયા પણ આજ તો હવે નિરાશ થઈ જાય એટલો તો આવે જ ગો ભીહોની આવ ઠંડક થઈ ગઈ ગરમી હમણાં એટલી પડતી ઉકળાટ ને ખાલી ગરમીમાં માણસ ને ઢોર ને નાતા એટલો કરવે હોય ને ગરમી વચ્ચે એટલો ઉકળાટ થતો ભેજને લીધે તો એ ઠંડક થઈ ગઈ ભીહોની ખીલા ને બધા ભરાઈ ગયા એટલો આવે ગો આસો જરૂર હતી એટલો તટાણે આવે જ ગયો એ આગળ કેટલો વર છે એ જોવાનું કે ખારો એવો મેં થઈ જાય ને વાયુમાં પાણી થઈ જાય તો વધારે સારો એ પછી થોડાક દી પાણી કંઈક કાઢવું પડે તો એ વાંધો ન આવે વાયુનું આવે ને સેલ મેં પડી જાય કાલે ઓપનર ઢાંકી દીધો હા અને આ રફરો પડ્યો હોય ને ફિટ કરી દાંપ કાઢી લીધા હોય આમાં સીધા બલૂનિયા જ ફિટ કરવાના છે અને એ તો વરાપ થાય એટલે સીધા બલૂનિયા જ આલી છે બીજા નેટ વવાણા એ બધા વાવણી કરી ને વવાઈ ગયા એને બધા બલૂનિયા આલી છે હાથે કીધા જો આ તો ઓગારવારે ગરમી એને ઓછી થઈ ગયા મેં આવ્યો ને એટલે ગરમીમાં પરેશાન હતા હમણાં ઢોરની માણસ નહીં આવે આને તો ઠારિયામાં બાંધી દીધી અંદર ક્યાં ક્યાં થાય એટલે જો એ નીરેથી ઓગારવારે ખબર પડે જાય કે આને આ પરેશાની ગરમીની નહોતી ઓછી પડે ગઈ નગર હપ્યો ભીંગો પણ હવે ગરમીની ને નીરેથી જો બેહાઈ ગયું શાંતિ થઈ જાય બધાની માણસને મનની શાંતિ ખેડૂને બધાને થઈ જાય નિરાશ કે મેં આવે કોઈ એટલે વરે એટલે ને શરીર ગરમીમાં શાંતિ થઈ જાય બધું સારું થઈ જાય વરસાદની વાત જોતા હતા બધા ખેતરોમાં ના રસ્તામાં પાણી દેખાય ગયા એટલે જાપનું સારું એવું આવે ગયું જરૂર હતી એટલું તો આવે જ ગયું ઉપર ખેતર ઉકાણા હતા બાકી તો એટલા લીલા જ હતા ફુવારા ગયા હતા અને જો આ બધા ઢળવાના હે હમણાં તો ગરમી ઉતરી બોલાય ને ઝાડમાં કાઢ્યા ને આડા લાકડા નાખે કે આ બધા જો આને બધા આડાવડા ગોઠવવા જઈએ છે થોડા ઉડે રસ્તામાં આડા છે ઉપડે જાય પછી આ કામ બાકી રાખ્યું તો ગરમી બહુ હતી હમણાં એટલે વરસાદ કે થઈ જાય ને બીજા ખેતરમાં કામ નહીં રહીએ પછી આ બધા એની ગોઠવી દી વાંચે આડાવડા હારે હજી એક ઢગલો ત્યાં પડી ચોરી કાપી દીધી જો આ બધા એની ત્યાંથી કાંઈક ઉપાડવા જઈએ એક ભર થાય એટલો ઢગલો કર્યો ચોરીને ડાર્યું આ કાંઈ પછી જો આ ઠૂંગું ઉપર આ ઠૂંગું પાડવું તો જોઈએ કે મશીન સકરી આવે મશીન વાળો સકરીને કપવે ને આ પાડે નાખું આ ચોરીનું એક આ લીમડાનું ઊભું ઠૂંગું ઊભું એટલે આંબલીનું તો રહેવા દઉં થોડું કોરાઈ જાય તો હીરું થઈ જાય એટલે બાકી આ જે થળી પાડવાના આ બધા અહીંયાથી હારવાના કટકા કરે જો પાણીનામાં ખાડા ખાબોચીએ ભરાઈ ગયું એટલો મેં આ ઓઇલમાં રેગી આ નોચલું સાપડામાં ઓઇલ મારવાનો તો પવન હાવ ઠંડો પવન આવવા માંડ્યો એટલી વારમાં તો જરાક મેવાય છે ને કદાચ ગરમ પવન આવતો હમણાં તો ગરમીનો જમીન તપાઈ જાય ને તડકાને પવન ગરમ આવે અત્યારમાં એવા જરાક મેં આવ્યો ઠંડક થઈ તો પવન ઠંડો આવવા માંડ્યો આ બધા પાણી જળે સામને મંડ્યા ભરાવા બધા પાણીના બાકી એવો પછી આગળ જોઈએ એવો કેવો કરે છે એ પાછો આ તો અત્યારનો થોડોક વિડીયો મેં વરસાદ આવ્યો એટલે ઉતારી લીધો
હજી આગળ પાછો વરે કેવો વરસાદ આવે એ પ્રમાણે ઉતારી જો અત્યારે ગાજવીજ તો ચાલુ જ છે ફેર તો જરાક ધીરો પડી બાકી ગાજે હાજે પણ આઘું વ્યું થોડુંક આ બધું જો વરસાદનું વાતાવરણ બહુ સારું હાય તો